મજામાં ને હું ભૂમિકા પટેલ સેમ 2 માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું તો આજે આપણે સંસ્કૃતમાં ભણીશું તો આગળના સેમમાં જે સંસ્કૃતમાં સિલેબસ હતો એ કમ્પ્લીટ થયો બરાબર તો હવે આપણે જે સેમ 2 ની જે આપણી બુક છે એમાં તમારું જે પહેલું ચેપ્ટર આપેલું છે એ પહેલું ચેપ્ટર તમારું છે મમ અંગાની એટલે કે મારા અંગો તમને બધાને હિન્દીમાં ગુજરાતીમાં ઇંગ્લિશમાં બધામાં આપણા જે બોડી પાર્ટ્સ છે એટલે કે આપણા શરીરના જે અંગો છે એને તમે હિન્દીમાં શું કહેવાય ગુજરાતીમાં શું કહેવાય ઇંગ્લિશમાં પણ તમને બધાને ખ્યાલ જ હશે કે ભાઈ હાથ છે તો એને હેન્ડ કહેવાય ઇંગ્લિશમાં બરાબર તો એવી રીતે તમને બધા અંગોનું જ્ઞાન હશે હિન્દી ગુજરાતી અને ઇંગ્લિશ કે કયા અંગને શું કહેવાય બરાબર પણ અહીંયા આપણને સંસ્કૃતમાં જ્ઞાન કરાવવામાં આવ્યું છે એટલે કે સંસ્કૃતમાં હવે આપણે શીખવાનું છે કે આપણા શરીરના જે અંગો છે એ બધા અંગોને આપણે સંસ્કૃતમાં શું કહી શકીએ આ એક બહુ સરસ નવી જાણવા જેવી વાત છે બરાબર કોઈ પૂછે ને તો તમે એને કહી શકો કે ના મને સંસ્કૃતમાં ખબર છે કે ભાઈ ચલો હાથને શું કહેવાય મોંને શું કહેવાય દાંતને શું કહેવાય જીભને શું કહેવાય બરાબર તો આટલું જ્ઞાન તમને સંસ્કૃત ભણો છો તો એટલું તમને હોવું જોઈએ કે ભાઈ આપણા શરીરના જે અંગો છે આપણા જે બોડી પાર્ટ છે એને આપણે સંસ્કૃતમાં શું કહી શકીએ તો અહીંયા તમને તમારી ચોપડીમાં તમે બુકમાં જોઈ શકો છો કે તમને એક છોકરાના ચિત્ર દ્વારા તમને અહીંયા શરીરના અંગોનું અલગ અલગ દર્શાવવામાં આવ્યા છે તો અહીંયા આપણે હવે તમે એ વન બાય વન અહીંયા હું લખતી જઈશ અને તમારે એ સમજતા જવાના છે કે તમને ખ્યાલ આવશે કે ભાઈ ચલો આંખો છે તો આંખોને શું કહેવાય બરાબર કાન છે તો કાનને સંસ્કૃતમાં શું કહેવાય તો સંસ્કૃત અને ગુજરાતી બંને જોડે જોડે આપણે અહીંયા લખતા જઈશું અને એને આપણે શાંતિથી સમજતા જઈશું બરાબર તો ચલો આપણે શરૂ કરીએ સૌ પ્રથમ છે લલાટ શું છે લલાટમ તો લલાટમને આપણે ગુજરાતીમાં સંસ્કૃતમાં લલાટમ કહેવાય તો એને ગુજરાતીમાં આપણે શું કહીએ જે આપણું આ જે છે ને લલાટમ તમે અંદર તમારી ચોપડીમાં જોઈ શકો છો બરાબર તમને એરો કરીને દર્શાવવામાં આવ્યું છે લલાટમ મીન્સ આ શું છે તમારું લલાટમ લલાટમ એટલે કે કપાળ અને ગુજરાતીમાં શું કહેવાય કપાળ કપાળને આપણે સંસ્કૃતમાં શું કહીએ લલાટમ કહીએ પછી છે કેશાહ શું છે કેશાહ આને શું કહેવાય કેશાહ કેશાહ મીન્સ વાળ બરોબર ચલો હવે આપણે આગળ જોઈએ કે આ જે છે આંખો એને તમારે સંસ્કૃતમાં કેવું હોય તો તમે શું કહી શકો તો સંસ્કૃતમાં આંખને શું કહેવાય છે નેત્રમ શું કહેવાય નેત્રમ નેત્રમ એટલે આ શું થાય નેત્રમ એટલે આ બરોબર પછી જે આ છે કાન આપણા એ કાનને આપણે સંસ્કૃતમાં કેવું હોય તો આપણે શું કહી શકીએ કાનને સંસ્કૃતમાં કર્ણ શું કહેવાય કર્ણ તો કર્ણ એટલે શું થાય કાન શું થાય કર્ણ એટલે કાન પછી આપણે આગળ જોઈએ તો આ જે છે આપણું નાક એ નાકને આપણે સંસ્કૃતમાં કેવું હોય તો આપણે એને શું કહી શકીએ તો નાકને શું કહેવાય સંસ્કૃતમાં નાસિકા શું કહેવાય નાસિકા નાકને શું કહીએ આપણે સંસ્કૃતમાં નાસિકા નાસિકા મીન્સ નાક બરોબર ચલો હવે આપણે આગળ જોઈએ આ જે આપણો ફેસ છે બરોબર તો એમાં ઘણા બધા અંગો આવેલા છે તો આગળ આપણે બીજા અંગોને જોઈએ મુખમ ફેસ જે છે એને આપણે સંસ્કૃતમાં શું કહીએ મુખમ મુખમ એટલે કે મો શું કહેવાય મુખમ એટલે કે
चलो पची छे आगळ जे छे आ ડોક બરોબર તો ડોક જે છે એ ડોક ને આપણે સંસ્કૃત માં કેવું હોય તો આપણે શું કહી શકીએ ડોક ને ગ્રીવા ગ્રીવા મીન્સ શું થાય ડોક ગ્રીવા ને આપણે શું કહીએ ડોક કહીએ ગ્રીવા એટલે શું થાય ડોક ચલો પછી આગળ આપણે જોઈએ કે જે છે આ છે દાંત આપણા જે આ દાંત છે એ દાંતને આપણે સંસ્કૃતમાં કેવું હોય તો આપણે શું કહી શકીએ દંતાહ શું કહી શકીએ દંતાહ દંતાહ એટલે શું થાય દાંત શું થાય દંતાહ એટલે દાંત બરોબર અહીંયા બહુવચન આપ્યું છે કે દંતાહ કારણ કે દાંત એક નથી બહુ બધા છે એટલા માટે બરાબર તો દંતાહ એટલે શું થાય દાંત થાય પછી આપણે આગળ જોઈએ આ છે હોઠ બરાબર તો હોઠ છે આપણા જે આપણા હોઠને આપણે સંસ્કૃતમાં કેવું હોય તો આપણે શું કહી શકીએ તો હોઠને સંસ્કૃતમાં શું કહેવાય ઓષ્ઠઃ શું કહીએ આપણે સંસ્કૃતમાં હોઠને ઓષ્ઠઃ संस्कृत में कहू हो तो अपने शु कही जीभ ने संस्कृत में शु कहवाय जीववा बराबर हमा व जॉइंट जीववा रीते बोली सकते बराबर जीववा एटले शु थाय जीभ સુધાય જીવને આપણે શું કહીએ જીભ જીવવા એટલે સુધાય જીભ ઓકે ચલો હવે આપણે આગળ જોઈએ કે આગળ આપેલું છે કે હસ્ત હસ્ત એટલે શું થાય જે આ કોણીથી ઉપરનો જે ભાગ હોય ને આ કોણીથી ઉપરનો જે ભાગ છે એને આપણે સંસ્કૃતમાં શું કહીએ છીએ હસ્તઃ કહીએ છીએ શું કહીએ છીએ હસ્તઃ હસ્તઃ મીન્સ શું થાય હસ્ત એટલે કે કોણીની ઉપરનો ભાગ કોણીથી ઉપરનો ભાગ એને શું કહીએ આપણે હસ્ત કહે છે આ કોણી છે આપણી આ કોણીથી જે આ ઉપરનો ભાગ છે અને આપણે શું કહીએ હસ્ત હ પછી છે છાતી તો છાતીને આપણે સંસ્કૃતમાં કેવું હોય તો આપણે શું કહી શકીએ તો શું કહેવાય છાતીને સંસ્કૃતમાં વક્ષઃ શું કહીએ આપણે એને વક્ષઃ તો વક્ષઃ એટલે શું થાય છાતી વક્ષઃ મીન્સ શું થાય उदरम शू कहवाय उदरम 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 एटले शू थाय पेट बराबर ઉદરમ એટલે શું થાય પેટ તમે એને બે ત્રણ બે ચાર વાર એને વાંચશો ને એટલે તમને યાદ રહી જશે પછી ચલો જે આપણી આ હથેળી છે આટલી જે હથેળી છે ને એ હથેળીને તમારે સંસ્કૃતમાં કેવું હોય તો તમે શું કહી શકો બરોબર તો હથેળીને સંસ્કૃતમાં શું કહેવાય કરતલમ બરોબર કોણીથી ઉપરનો ભાગ હોય એને આપણે હસ્તઃ કહીએ છીએ અને જે આપણી આ હથેળી છે એને શું કહીએ છીએ આપણે કરતલમ કરતલમ એટલે શું થાય હથેળી કરતલમ એટલે હથેળી શું થાય કરતલમ એટલે હથેળી પછી છે પાદક પાદક મીન્સ પગ બરોબર આપણો જે આ પગ છે અહીંથી ત્યાંટલો લઈ અને એને આપણે શું કહીએ છીએ પાદક પાદક મીન્સ પગ
તમે અંદર ચિત્રમાં જોઈ શકો છો તમને એરો કરીને બધા જ અંગો દર્શાવેલા છે કે કયા અંગને શું કહેવાય છે તો પાદ એટલે શું થાય પગ એન્ડ લાસ્ટમાં છે કે ચરણ આપણો જે આ પગનો જે પંજો છે અહીંથી લઈને આ નીચેનો ભાગ તો એ જે છે એને તમે શું કહી શકો સંસ્કૃતમાં ચરણ ચરણ મીન્સ પગનો પંજો શું કહેવાય પગના પંજાને સંસ્કૃતમાં ચરણ બરોબર તો ચરણ એટલે શું થાય પગનો પંજો બરોબર તો હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણા શરીરના જે અંગો છે એ અંગોને આપણે સંસ્કૃતમાં કેવી રીતે કહી શકીએ બરોબર તો આ જે છે સંસ્કૃતમાં જે એક્ઝામમાં કેવી રીતે પૂછાય છે તો એ પણ તમને કહી દઉં કે તમને કોઈ પણ દાખલા તરીકે દાંત છે તો એ દાંતનું ચિત્ર દોરી અને તમને એરો દર્શાવેલો હશે અને તમને કહ્યું હશે કે ભાઈ ચલો આ ને સંસ્કૃતમાં શું કહેવાય બરોબર તો જે જગ્યાએ એરો દોરેલો હોય દાખલા તરીકે દાંત બાજુ એરો દોરેલો હોય તો આપણે સંસ્કૃતમાં લખવાનું તમને ઓપ્શન તો નીચે આપેલા જ હશે બરોબર તો શું લખવાનું દંતાહ દંતાહ મીન્સ દાંત કોઈ પણ એવી રીતે બોડી પાર્ટ્સનું તમને ચિત્ર આપેલું હોય તો એ ઉપરથી તમારે ઓળખવાનું રહેશે અથવા તમને ગુજરાતી આપેલું હોય તો એનું તમારે સંસ્કૃત કરવા ઓળખવાનું રહેશે અને કોઈ સંસ્કૃત શબ્દ આપેલો હોય તો તમારું એને ગુજરાતી લખવાનું રહેશે તો ફરીથી આપણે હવે એકવાર બધા જ બોડી પાર્ટ્સને સંસ્કૃત અને ગુજરાતીમાં જોઈ લઈએ એટલે તમને આઈડિયા આવશે કે ભાઈ કોને શું કહેવાય છે બરોબર તો ફરીથી આપણે જોઈ લઈએ કે અહીંયા છે લલાટમ લલાટમ મીન્સ ધાય કપાળ પછી આપેલું છે કે કેશાહ તો કેશાહ મીન્સ ધાય વાળ પછી છે નેત્રમ નેત્રમ એટલે કે આ કર્ણ જે આ છે ને આપણા એક કર્ણ કહેવાય બરોબર તો કર્ણ એટલે શું થાય કાન પછી આપેલું છે નાસિકા જે આ છે ને આપણું એ નાસિકા છે તો નાસિકાને શું કહીએ આપણે ના મો મોને શું કહેવાય સંસ્કૃતમાં મુખમ પછી છે ડો તો ડોગ જે છે આપણે એને સંસ્કૃતમાં શું શું કહી શકીએ ગ્રીવા ગ્રીવા મીન્સ ડો પછી આપણે આગળ જોઈએ કે દાંત બરોબર જે આપણા દાંત છે દાંતને શું કહીએ આપણે દંતાહ દંતાહ એટલે શું થાય દાંત પછી હોઠ હોઠ એટલે એને સંસ્કૃતમાં કહેવું તો શું કહી શકીએ આપણે ઓષ્ઠ તો ઓષ્ઠ એટલે શું થાય હોઠ પછી છે જીભ તો જીભ જે છે એને આપણે સંસ્કૃતમાં કેવું હોય તો આપણે શું કહી શકીએ તો જીભને સંસ્કૃતમાં શું કહેવાય જીવવા જીવવા એટલે શું થાય જીભ પછી છે હસ્તઃ એટલે કે કોણીથી જે આ ઉપરનો ભાગ છે એને આપણે શું કહીએ હસ્ત કહીએ છાતી તો છાતીને સંસ્કૃતમાં શું કહેવાય વક્ષઃ પેટ છે તો પેટને સંસ્કૃતમાં કેવું હોય તો આપણે શું કહી શકીએ ઉદરમ પછી હથેળી તો હથેળીને આપણે સંસ્કૃતમાં શું કહી શકીએ કરતલમ પછી છે પગ એટલે કે પાદઃ અને પગનો પંજો તો એને શું કહેવાય ચરણમ તો આઈ હોપ તમને મેં જે બોડી પાર્ટ્સ વિશે માહિતી આપી તો એ આ બધા જ જે શરીરના અંગો છે તે શરીરના અંગો તમારે સંસ્કૃત અને ગુજરાતી સાથે તમારે એને તૈયાર કરવાના રહેશે થેન્ક યુ